आप फायदा उठा सकते हैं हमारे 23 ऑनलाइन चर्चेस का, जो कि भारत की सारी प्रमुख भाषाओं में उपलब्ध हैं। और इसके अलावा हमारे पास 3 विशेष चर्च हैं, एक टीनेजर्स के लिए जिसका नाम है तूफानी और ज्ञानी 3, बच्चों के लिए हमारे पास ऑनलाइन चर्च है, और गूंगे और बहरों के लिए भी हमारे पास चर्च है, साइन लैंग्वेज का चर्च। उसके अलावा आप हमारे ऑनलाइन चर्चेस को देख सकते हैं उड़िया में, तेलुगु में, तमिल में, गुजराती में, कन्नड़ा में, तुलु में, इंग्लिश में, हिंदी में, छत्तीसगढ़ी में, राठौरी बरेली में, असामीज में, मराठी में, पंजाबी में, नेपाली में, कोंकणी, मलयालम, सिंधी, भोजपुरी, बंगाली और मालवानी में। इनका फायदा उठाइए और पूरे भारत में लोगों को सुसमाचार सुनाइए। गॉड ब्लेस यू। मुक्ति, शक्ति, शांति सब कुछ है। जिस नाम में है मुक्ति, जिस नाम में है शांति, जिस नाम में है शांति, बेटा वो नाम चंगाई। जिस नाम में है जिंदगी, यीशु है वो नाम। जिस नाम में है जिंदगी, यीशु है वो नाम। यीशु तेरा नाम, यीशु तेरा नाम सबसे ऊंचा है। यीशु तेरा नाम सबसे ऊंचा है। यीशु तेरा से गरीबी से हर शाप से छुड़ाता, वो नाम है जो अंधों को रोशनी भी है देता। हर बीमारी से, गरीबी से, शापों से यीशु का नाम छुड़ाता है। बीमारी से, गरीबी से, हर शाप से छुड़ाता, नाम है जो अंधों को रोशनी भी है देता। जिस नाम में है जिंदगी, यीशु है वो नाम। जिस नाम में है बंदगी, यीशु है वो नाम। यीशु, यीशु तेरा नाम सबसे ऊंचा है। यीशु मसीह की,
यीशु मसीह की। हालेलुया। हालेलुया, प्रेज द लॉर्ड। स्वागत है आपका इस सुंदर दिवस पे। समय है प्रार्थना का। जहां कहीं भी आप है, अपने स्थान पर खड़े हो सकते हैं, अपने पवित्र हाथों को स्वर्ग की तरफ उठाएंगे और परमेश्वर की ओर ध्यान लगाएंगे। और जब हम प्रार्थना करते हैं, परमेश्वर की स्तुति करें, उसकी आराधना करें, उसका धन्यवाद दीजिए जो वो है उसके लिए, उसका धन्यवाद दीजिए उस जीवन के लिए जो हमें उसने हमें दिया है। धन्यवाद दीजिए पवित्र आत्मा की महामूल्य भेंट के लिए। रिब्रस आंख लो जी रे लगे देबो सी दरबा फिर लगे दांख लोस की री द लकेत मुरेंद अफीज एलेबोश आंख लगे देबो सी दा जांग लो से के महादीगे रोदे के लगे देबो शांत मदीगे लगे देबो सी दा इरा दी गे रा लकान दो लो जे मालिक का सूरे मान द के मलेगरा अली मसोन दे लगे देबो सी दा रबा इजारे लेके अले कोरोन द लगा रा मांग रो जाइरे लेके इस आरान लेके देबो शांत इन जाके रे ले में कोज आंक लिगे दे बोशा इरा लेगाद रे केस बारांद लिगे दे बोश आंक लिग दे रगदी ग्रे अलगदी ग्रे लगदी ग्रे इस आंक लोजेरा रोजेर लाकिर मोदें के रे के दे बोजी दहा इरा लेगे दहा इरा लाकेर अली गोज आरी के इंद ले मोसांद ले मोश केर बहांग रिग दे ग्रोजा रेगिदो बोश अली गेंद अलेग रीगा सालिग देंगरा सेंदो ओरा मकीदो लेगे रे बोजा इरे लेगे रहा इरे लेगे दोंद रिग दे बोजी दे लेगे बोजांद लेगे दे बोजांद मांग्रे ले बे दोर लो बोंद अरा ला मांग्रे द बजींद रा गर बांदे रो बोजीदा इन ग्रे लेगे दोश अंग्र लेगे दि मोजा अके रे के इर कीर अकोल इदेंग लेगे दे बोजा मेला कीर मेला कीर मेलांग रोजा इरे कोज अलीगे ब्रोबो दे कीर ले बोजांद लीगे इरे ले बे रो मांग अलीमेंद हा अलीमेकेंद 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 रोसे केरे मासा ई हाले क्रोस अले क्रोश अक्रे ओ हालेलुया ओ हालेलुया। ओ परमेश्वर, हम आपकी स्तुति करते हैं, हम आपकी महिमा गाते हैं परमेश्वर। धन्यवाद धन्यवाद, ओ धन्यवाद परमेश्वर। धन्यवाद देते हुए परमेश्वर हम आए हैं आपके उपस्थिति में परमेश्वर, आपकी आराधना करते हुए। ओ हालेलुया हालेलुया, प्रेज द लॉर्ड। अभी हम प्रार्थना करने वाले हमारे प्रार्थना के बिंदु के ऊपर, और प्रार्थना का जो हमारा सबसे पहला बिंदु है वो लिया गया है। हम प्रार्थना करेंगे आत्मा जीतने की गतिविधियों के विषय में जो हम कर रहे हैं अलग अलग माध्यम के द्वारा। और वचन लिया है यिर्मयाह उसका 20वां अध्याय और 9वां वचन, कहता है यदि मैं कहूं कि मैं उसकी चर्चा न करूंगा न उसके नाम से बोलूंगा तो मेरे हृदय की ऐसी दशा होगी मानो कि मेरी हड्डियों में धकधकती हुई आग हो और मैं अपने को रोकते रोकते थक गया पर मुझसे रहा नहीं जाता। हालेलुया, सुसमाचार की आग हमारी हड्डियों में है इसीलिए हम रुक नहीं सकते। प्रेज द लॉर्ड। इसके अलावा भजन संहिता उसका 68वां अध्याय उसका 11वां वचन कहता है कि परमेश्वर ने वचन दिया और वो लोग महान हैं जो उसका प्रचार करते हैं। हालेलुया, हम परमेश्वर का धन्यवाद देंगे। हमारे चर्च का हर मेंबर मैक्सिमम पार्टिसिपेशन के द्वारा आत्मा जीतने की गतिविधि में, आत्मा जीतने के कार्य में जुड़ रहा है। हम प्रार्थना करेंगे कि एक तीव्र अर्जेंसी हमारे भाइयों के हृदय में पैदा हो रही है और हर एक सचेत है आत्मा के समय के लिए और सुसमाचार को प्रचार करने के लिए और उसे पब्लिश करने के लिए वो कटिबद्ध है जहां कहीं भी वो जाते हैं। हम घोषणा करते हैं कि परमेश्वर की योग्यता महान रूप से हमारे अंदर काम करती है और हम उन इच्छित परिणामों को पैदा करेंगे पवित्र आत्मा की योग्यता के अनुसार। हालेलुया, ये प्रार्थना करते हैं। प्रसोरी लेके थे वो जींद लगा रमान दो रोबो दर लमान दो दर वा प्रार्थना की हमारी आत्मा जीतने की गतिविधियों के विषय में इन दले के थे वो जींद लगा रमान दो रोबो दर के थे बजींद दर वा ई रला के रला कांद लेके थे जींद लगे बदीन को रोबो दर के थे बजींद दर वा। हमारा चर्च का हर मेंबर मैक्सिमम महान रूप से पार्टिसिपेट कर रहा है हर आत्मिक गतिविधियों में यीशु मसीह के नाम में, हर आत्मा जीतने की गतिविधि के में जारी ब्रो सारा लमांग रो तरफ ईर लेके इस आरांद लेके दे बुजीद लेके दे बुजीद लाकांद लेके दे बुजीद आप ये राके इस आल्दी का सारी का साले के दे बोंसा लाक जेरे नकारा मादी गेरे मुसेन लमाजी देरे मोशान तरफ इंदा लेके इंदा लेके दे बोंदा इंदा लेके दे बुजीद लेके दे बुजीद लेके दे मोशान मुसे मुजांका परमेश्वर, समय की अर्जेंसी उनकी आत्मा के अंदर है यीशु मसीह के नाम। समय की समझ वचनों की समझ उनके अंदर काम करे यीशु मसीह के नाम।
हो रमा दी इंग्रे के बजीन लमा ग्रोथ करके बजीन रमा। हमारा हर मेंबर हर भाई उत्साहित सुसमाचार प्रचार करने के लिए, वो सुसमाचार के हर अवसर को पहचान रहे हैं और प्रचार कर रहे यीशु मसीह के नाम में। ओ री गादा के लिए मुझदा री गेद आंग्र लोगों दर के बजीदा ए राली गेर महान ले मीर महान दली गुदो रे ई गजेदा आंग्र ले गे आंग्र ले गे दी ग्रे ले गेर बजीदा लगे रे बजान दरमा ई रा मामा ले गे ईर मदे कोरी जा आंदा कोलीजा कोलीजा केरे बा दी गज महान गे रे बोजा अली का सा अली गजीग अली गरीज अली गदी को जान दे रे मा इंदलेगे दे बोजा रे गदी बोजा ईर मोजेगा इंबाले गीस आंक्र लोद हा आंक्र लोद इजे के लगे दे बजीन दरमा इजा अले हमारे भाई जहां कहीं भी जाते हैं सुसमाचार को प्रचार करते हैं उसको पब्लिश करते हैं यीशु मसीह के नाम में, हम घोषणा करते हैं कि आत्मा के परिणाम वो आत्मा के परिणामों को पैदा कर रहे हैं, पवित्र आत्मा की योग्यता के द्वारा आत्मा के परिणामों को पैदा करें यीशु मसीह के नाम में। जहां कहीं भी वो जा रहे हैं आत्मा के परिणामों को पैदा कर रहे रिब्रासे के रे बहुत जानदार इंग्रेल असोर लेके अधिगेर मोजेंदा हा अलमहंदे के रे बोश इदेंगर अधिगेर बोदेंगा इद केरो लो देंदा हा इर बोजिंग के लेके दे बोशांदा अंग्रीजे एलेकोंदा अलिकोश एंदा हा। ओ हालेलुया, ओ धन्यवाद परमेश्वर, धन्यवाद परमेश्वर हर एक वो आत्मिक अवसरों के लिए, आत्मा जीतने के अवसरों के लिए जो परमेश्वर आपने हमें दिए। अब परमेश्वर हमारा हर मेंबर मैक्सिमम पार्टिसिपेट कर रहा है उस हर एक गतिविधि में यीशु मसीह के नाम में। अब परमेश्वर हमारे भाई उत्साही आत्मा आत्माओं को जीतने में, जहां कहीं भी वो जाते हैं आत्माओं को जीत रहे। अब परमेश्वर समय की अर्जेंसी उनके अंदर है, परमेश्वर एक उनकी आत्मा में वो उत्साह है प्रचार करने के लिए। अब परमेश्वर और जैसे ही वो जाते हैं पवित्र आत्मा की योग्यता के द्वारा पवित्र आत्मा के परिणामों को पैदा करेंगे यीशु मसीह के नाम में। ओ हालेलुया हालेलुया प्रेज द लॉर्ड। अभी भी हम प्रार्थना कर रहे हैं और हम हमारे प्रार्थना के दूसरे बिंदु में जाते हैं और वो है हमारे मिशन 1 बिलियन यानी कि 100 करोड़ आत्माओं को जीतने का हमारा प्रोजेक्ट जो 31 दिसंबर तक का है। हालेलुया। हम प्रार्थना करेंगे कि बड़ा हुआ अनुग्रह हमारे पास है, हम प्रार्थना करेंगे कि सुसमाचार प्रचार करने के प्रभावी दरवाजे हमारे लिए खुले हुए हैं, हम लगातार बढ़ती हुई सेवकाई में हैं। हम प्रार्थना करेंगे कि परमेश्वर की सामर्थ हमारे साथ काम कर रही है उन भविष्यवाणियों के अनुसार जो हमारे लिए की गई है यीशु मसीह के नाम में। हालेलुया। आइए प्रार्थना करते हैं हमारे 100 करोड़ आत्माओं को जीतने के प्रोजेक्ट के विषय में। री ब्रोस जरा मांग ग्रोन दर के बजीन दर बा ओ रा का दी गेरे ने बहुत शान दर बा मिशन 1 बिलियन एक सफलता है यीशु मसीह के नाम में। हमारा हर भाई हर मेंबर इसके साथ जुड़ा हुआ है यीशु मसीह के नाम में। री ब्रास से गेरे ने बहुत दर मांग ग्रोन दर बा और हम प्रार्थना करते हैं कि हाँ परमेश्वर सुसमाचार सुनाने के प्रभावी दरवाजे हमारे लिए खुले हुए यीशु मसीह के नाम में। हम बड़े हुए अनुग्रह में काम करें यीशु मसीह के नाम में, हम लगातार बढ़ती हुई सेवकाई में यीशु मसीह के नाम में। ओ जाकिर लेके आरिंद आकिर मदें के लेके दे बोजीन दरा बा ओ रागा दी गेर बांध लेके दे बोजीन ले बेर महान ले मेदों के लेके दे बोजीन दरा बा ओ रागा जी के और रोज आलेख रे लेके दे बोजीन लेके दे बोजीन दरा गर बांध ओ रा दी दा ए रा बा रोज आलेख रे ले बोजान लेके दे बोजीन दरा बा ओ ग्रे ले गेर मां रोलो सी गेर ले बोशा। हम प्रार्थना करते परमेश्वर जैसे ही परमेश्वर हमें प्रोजेक्ट के लिए जाते हैं हमारे पास आत्मा के परिणाम है। री ग्रोस एंड लगे थे वो जिंदा रहा वो रे गए थे वो शांत लगे थे वो जिंदा रहा। हमारे परिणाम उन प्रोफेसीज के अनुसार होंगे यीशु मसीह के नाम में। वो राजी रेले बे का फिर मुदीन लगे थे वो शांत रामांगे रामांग दी के से आलोकोस आलोकोस केंद्र इस आंखें इस जकेलो मोजा इले में कोजा अलिमे करामा इंग रोस आंदे लेके दे बोझा ए राले गे ही राले गे रहा दोंसा रागेर सिकेर बहाने लेके दे बोझीं दा हाँ मेले केर मोले का रिसान दा हाँ मेलो कोरीजा हाँ मेलो कोरीजो लोमो कोरीजा माकेर महीन लेके रे बोझीं दा लगा रहा इंदरे गे इंदर अलांदे लेके दे बोझा आंदे लेके दे बोझीं दा लेके दे बोझीं दा राके सा हाँ राके जेंदा लाके जे लाके सिकोर इजाको लोजीम लोज आंके लेके दे बोझा। ओ हालेलुया, धन्यवाद परमेश्वर, धन्यवाद। हम प्रार्थना करते परमेश्वर हमारे 100 करोड़ आत्माओं को जीतने के प्रोजेक्ट के विषय में। परमेश्वर ये प्रोजेक्ट सफलता है, समय पर पूरा हो रहा है यीशु मसीह के नाम में। परमेश्वर हम हमेशा बढ़ती हुई सेवकाई में है यीशु मसीह के नाम में, जहां पर हमेशा बढ़ा हुआ अनुग्रह है। ओ परमेश्वर जहां पर हमेशा बढ़ता हुआ अनुग्रह है परमेश्वर, धन्यवाद परमेश्वर, धन्यवाद। अब परमेश्वर सुसमाचार सुनाने के प्रभावी दरवाजे हमारे लिए खुले हुए यीशु मसीह के नाम में। हम जहां कहीं भी जाते हैं हम सुसमाचार प्रचार कर पा रहे हैं यीशु मसीह के नाम में और परमेश्वर उन भविष्यवाणियों के हिसाब से हमारे पास परिणाम भी होंगे यीशु मसीह के नाम में। ओ हालेलुया हालेलुया। इस प्रार्थना को प्रभु यीशु के नाम में करते हैं, आमीन हालेलुया। अभी भी हम प्रार्थना कर रहे हैं तो हमारा प्रार्थना का तीसरा बिंदु है वो लिया गया है 1 तिमोथी उसका 2 अध्याय उसका 4 वचन जो कहता है
वह यह चाहता है कि सब मनुष्य का उद्धार हो और वे सत्य को भली भांति पहचान ले। हालेलुया। हम प्रार्थना करेंगे उन परिवारों के लिए, हमारे दोस्तों के लिए, हमारे पड़ोसियों के लिए जिनका उद्धार नहीं हुआ है, कि वो उद्धार को ग्रहण करें और वो सच के ज्ञान में आ जाए। हम प्रार्थना करेंगे कि वो यीशु मसीह को अपने प्रभु और उद्धारकर्ता के रूप में ग्रहण करते हैं। हालेलुया। रिपोश अंकल के बसिंदा लेके बसिंदो लोजा अंकल इरमांदे इरमांदे लेके बसिंदा लेके बसिंदा लगा रमा दो जीदा मांग्रोज इरल में कोदा लेके बसिंदा लेके बोसांदे लेके बसिंदा इंगेर महांदा लेके बोशांदे में दो अंकल लेके बसिंदा लगा रमा दोंदा मालोगोंसा अंकल लेके बसिंदा लगा रमा इरल में कोसा अंकल लिमेन मजीर बेन लगा रमांदे लेके बसिंदा धन्यवाद परमेश्वर, धन्यवाद धन्यवाद उस बड़े हुए अनुग्रह के लिए। हाँ परमेश्वर, हम प्रार्थना करते हैं हम उन परिवारों के लिए परमेश्वर, हमारे दोस्तों के लिए, पड़ोसियों के लिए जिन्होंने प्रभु यीशु को ग्रहण नहीं किया है। अब परमेश्वर हम कहते हैं उद्धार उनके पास तेजी से आ रहा है यीशु मसीह के नाम में। अब परमेश्वर वो समझ पा रहे, समझ की आत्मा उनके पास आ रही है परमेश्वर, सत्य को भली भांति पहचान रहे यीशु मसीह के नाम में, जैसा वचन में लिखा है परमेश्वर, और वो यीशु को अपने प्रभु और उद्धारकर्ता के रूप में ग्रहण करेंगे यीशु मसीह के नाम में। ओ हालेलुया। और इन सारी प्रार्थनाओं को हम प्रभु यीशु मसीह के नाम में करते हैं, आमीन। कहते हैं तेरी हम
अपने हाथों को उठा उसकी आत्मा के साथ जाकर आता આપણા શાસ્ત્ર વચનનો મુખ્ય ભાગ એ એક રક્તસ્ત્રાવ વાળી સ્ત્રીની પ્રેરણાદાયક વાત છે, જેણે સાજાપણું પ્રાપ્ત કરવા માટે પ્રભુ ઈસુને સ્પર્શ કરવા માટે અશક્ય એવી ભીડમાંથી પોતાનો માર્ગ બનાવ્યો. ઈસુ ગભરાયા હતા કે અશુદ્ધ સ્ત્રી તેની સંમતિ વિના તેને સ્પર્શ કર્યો. યાદ રાખો, મૂસાના જૂના કરારના કાયદા હેઠળ આવી સ્ત્રી માટે જાહેરમાં જવાનું ગેરકાનૂની હતું. અન્ય લોકો સાથે તે સંપર્કમાં નથી રહી શકતી, કારણ કે તેણીને રક્તસ્ત્રાવ થયો હતો એટલે તે અશુદ્ધ હતી. પરંતુ ઈસુ તો હંમેશા પ્રેમાળ અને દયાળુ હતા. તેમણે આ સ્ત્રીને પ્રેમથી સંબોધતા કહ્યું, દીકરી, તારા વિશ્વાસે તને સાજી કરી છે, શાંતિથી જા. લુક 8:48 મુજબ. આ સ્ત્રી પ્રત્યેના ઈશ્વરના દયાળુ સ્વભાવ વિશે વિચારો. તેમનો પ્રેમ માનવીય સમજની બહાર છે, તે અસ્પષ્ટ અને દૈવી છે. ઉપરાંત તેમણે તેમના દિવસોમાં રક્તપિત્તિઓને કેવી રીતે સાજા કર્યા તે પણ ધ્યાનમાં લો. લુક 5:12-14 અધ્યાયમાં એક સુંદર વાર્તા લખી છે કે તેમણે રક્તપિત્તિઓને કેવી રીતે સ્પર્શ કર્યો અને તે સાજો કર્યો. બાઇબલ કહે છે, તે પસાર થયા ત્યારે જુઓ, એક રક્તપિત્તિ માણસ ત્યાં હતો. તે ઈસુને જોઈને તેને પગે પડ્યો અને તેને વિનંતી કરી કે હે પ્રભુ, જો તું ચાહે તો તું મને શુદ્ધ કરી શકે છે. તેણે હાથ લાંબો કર્યો અને તેને અડકીને કહ્યું કે હું ચાહું છું તું શુદ્ધ થા, અને તરત તેનું રક્તપિત્ત જતું રહ્યું. લુક 5:12-14 કલમ મુજબ. ચેપગ્રસ્ત માણસ સાથે સંપર્ક કરવાથી માનવ પુત્રને ચેપ લાગ્યો નહીં, તેના બદલે તેણે ચેપને મટાડી દીધો. તે પ્રકારની વ્યક્તિ છે જેનું તમારે અનુકરણ કરવું જોઈએ, અને આ તો તેને અનુસરવા માટેનું ઉદાહરણ છે, નહીં કે જેઓ તમને વાયરસ અને ચેપથી છુપાવવાની સલાહ આપે છે. પરંતુ પ્રભુ ઈસુમાં તમારી પાસે એ સામર્થ્ય છે કે તમે બીજાને સાજા કરી શકો છો. લુક 10:19 તે કહે છે, જો મેં તમને સર્પો તથા મીછીઓ પર પગ મૂકવાનો તથા શત્રુના બધા પરાક્રમ પર અધિકાર આપ્યો છે, અને તમને કશાથી પણ ઈજા થશે નહીં.
હું ઈસુ દ્વારા પ્રેરિત છું અને તમારે પણ હોવું જોઈએ. તેમના પ્રેમથી પ્રેરિત થાઓ. તેમણે તેમના જમાનામાં તૂટેલી માનવતાના અસ્પૃશ્યને કેવી રીતે પ્રેમથી સ્પર્શ્યા, જેમ કે તેઓ આજે પણ કરે છે, તેમ છતાં અમારા દ્વારા તેનાથી પ્રેરિત થાઓ. હાલેલુયા. આવો આ સમય છે પ્રાર્થનાનો. તમે પણ મારી સાથે આ પ્રાર્થનામાં જોડાઈ શકો છો. પ્રિય પિતા, તમારા પ્રેમી સ્વભાવ માટે આભાર કે જે સંપૂર્ણ રીતે વ્યક્ત થયો છે અને મારા દ્વારા પ્રદર્શિત થયો છે. હું આજે બીમાર, થાકેલા અને વધુ પડતા બોજાવાળા લોકો માટે તમારો પ્રેમ અને દૈવી હાજરી પ્રગટ કરું છું, કારણ કે હું પ્રેમની રણભૂમિ છું. હું ઈસુના નામે જેઓ પરેશાન છે તેમના માટે રાહત, સરળતા, તાજગી, મનોરંજન અને આશીર્વાદનો પ્રવાહ છું. ઈસુના નામમાં આમેન. જો તમારે વધુ અભ્યાસ કરવો હોય તો તમે યોહાન 15 અને 13મી કલમ, ફિલિપી 1 અને 9મી કલમ વાંચી શકો છો. થેન્ક યુ. इनका नाम पूनम जायसवाल है. ये जौनपुर उत्तर प्रदेश की रहने वाली है और इनकी गवाही है कि इनके पति की गवाही है. इनके पति पिछले कई सालों से इन लोगों का ख्याल नहीं रखते थे, इन्हें मानते नहीं थे, मतलब इन लोगों का ख्याल नहीं रखते थे, खर्चा नहीं देते थे, कुछ नहीं करते थे. पर इनके मायके वाले सब संभालते थे, सब खर्चा देखते थे. और जब इन्होंने एक बहन से सुसमाचार सुना प्रभु के विषय में तो ये प्रार्थना भी आने लगी और ऑनलाइन प्रेयर देखने लगी. और पाशा आज एक घोषणा बोल रहे थे, प्रार्थना कर रहे थे. इन्होंने विश्वास किया और माना कि पति हमारे साथ है, हमारा ख्याल रखेंगे. तो जैसे पाशा प्रार्थना किया, इन्होंने ग्रहण किया और मान ली कि हमारे पति मानेंगे. और वैसे ही हुआ इनके साथ. इनके पति अभी मानते हैं, इनका ख्याल रखते हैं बहुत अच्छे से. ये खुश हैं, उत्साहित हैं, इसलिए परमेश्वर का धन्यवाद दे रहे हैं और धन्यवाद दे रहे हैं पाशा आइजिक सर का. थैंक यू सर. मत सोचिएगा कि आपने कोई गलती कर दी या आपने कुछ इतना बड़ा काम कर दिया कि परमेश्वर का प्रेम आपके लिए खत्म हो गया. और कभी मत होने दीजिएगा कि आप अपने आप को बेकार समझें. जब आप 24 घंटे प्रेम में चल रहे हो तो आप 24 घंटे किस में चल रहे हो? परमेश्वर की भरपूरी में. प्रेज द लॉर्ड. हालेलुया. अगर आपको उद्धार में चलना है तो आपको प्रेम करना पड़ेगा. प्रेज द लॉर्ड. तो प्रेम केवल मुंह का नहीं है, प्रेम में आप एक कदम उठाते हो. जैसे परमेश्वर ने जब हमसे प्रेम किया तो उसने कुछ किया. जो सम्मान परमेश्वर ने यीशु मसीह को दिया, जो मौका परमेश्वर ने यीशु मसीह को दिया, वही मौका उसने मुझे और आपको दिया है. हालेलुया. उसने हमें उसके पास बुला लिया. हालेलुया. उसने हमारा उसके बीच का जो संबंध टूट गया था उसको क्या कर दिया? जोड़ दिया. ग्लोबे. किसकी वजह से? प्रेम की वजह से. हालेलुया. मैं आदेश देता हूँ बीमारी को उनके शरीरों से जाने का यीशु मसीह के नाम. मैं उन अशुद्ध आत्माओं को, उन दुर्बलता की आत्माओं को, उन बीमारी फैलाने वाली आत्माओं को आदेश देता हूँ उनके शरीरों से जाने का और वापस नहीं आने का यीशु मसीह के नाम. चारों दिशाएं खुल गई हैं और कहीं पे भी कोई बंधन नहीं. हमको आजादी मिली है यीशु में. हम मिलके उसकी महिमा करेंगे, उसका सजदा करेंगे. हे, वो महिमा के योग्य प्रभु है. खुल गए हैं चारों दिशाएं, अब नहीं है बंधन कोई काहे. तुझको मिलने से ना रुकेगा कोई, हिम्मत है किसी में ऐसा कोई नहीं. मिलके कर महिमा हम सजदार रब की, हमको है यीशु में आजादी.
का साथेले एंत्रला प्रार्थना करो री शतील अलान तेले बहा लींत्रा लही तर लगा दारे शतेले एताली दरला बहा आंत्रा लही तला बदे लीत्रा का शाथोले एंत्रला बदला बहा ओंद्रले शतीली बहा ओ हालेलुया ओ हालेलुया। हा परमेश्वर तमे सौथी मान छो, तमारा जीव कोई नथी। તમે આખી સૃષ્ટિની રચના કરી છે, વિશ્વના બધા દેશો તમારા છે, અમે તમારા હાથોની રચના છીએ। ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ એ મહાન સન્માન માટે જે તમે અમને આપ્યું છે। આ સમય માટે તમારો આભાર। અમે કહીએ છીએ કે અમારી પાસે સાંભળવાવાળા કાન, સમજવાવાળું હૃદય અને એક જીભ છે જે હંમેશા સાચું બોલે છે। અમે તમારા વચનને પ્રેમ, આનંદ, આશા અને વિશ્વાસ દ્વારા ગ્રહણ કરવા માટે તૈયાર છીએ કે અમે કેવળ સાંભળવાળા નહીં પરંતુ કરવાવાળા બનીશું। આ વચનને અમે સમજીશું એ અમારી અંદર 100 ગણું પરિણામ લાવશે। ધન્યવાદ આપીશ પ્રભુ, અને આ પ્રાર્થનાને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન। પ્રેઝ લોર્ડ। બેસી શકીએ છીએ અને ઈસુ ખ્રિસ્ત માટે જોરથી તાળી વગાડીશું। પ્રેઝ લોર્ડ। તો આપણો સંદેશ છે જેનો આજે સેકન્ડ લાસ્ટ પાર્ટ છે અને આપણે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું
હંમેશા વધતું જીવન, પડોશી લોકો હંમેશા વધતું જીવન, હંમેશા વધતું જીવન, આ વિચારવું જ ઘણું આશીષિત છે કે પ્રભુએ આપણને હંમેશા વધતા જીવનમાં લઈને આવ્યા છીએ. કેમ કે દુનિયામાં દરેક વસ્તુનું મૂલ્ય ઘટતું જાય છે. આજે તમે કાર ખરીદો 5 લાખ રૂપિયાની, કાલે પણ વેચવા જાઓ તો પણ તમને 5 લાખ નહીં મળે. કપડાં તમે આજે નવા ખરીદ્યા, કાલથી શું થશે જૂના. તો જે દુનિયામાં આપણે જીવી રહ્યા છીએ તેમાં કોઈ પણ વસ્તુ આગળ વધતી દેખાતી નથી. તો આ ટોપિક છે તે પોતાનામાં ઘણો આશીષિત છે કે આ ટોપિક દ્વારા તમે પોતાને બદલી શકો કે હંમેશા વધતું જીવન, કે હંમેશા. વિચારીને જુઓ દુનિયાથી બિલકુલ વિપરીત. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. કેટલાને મારી વાત સમજમાં આવી રહી છે? જ્યારે લોકોની આંખો મજબૂત હોય છે, જેમ જેમ ઉંમર વધતી જાય છે તેમ તેમ તેની આંખોમાંથી મજબૂતી ઓછી થતી જાય છે. આવું લોકો સાથે થાય છે, પણ પ્રભુ આપણને આ પ્રકારના જીવનમાં લાવ્યો નથી. પરમેશ્વર આપણને હંમેશા વધતા જીવનમાં લઈને આવ્યો. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. અને કેમ કે પરમેશ્વર આપણને હંમેશા વધતા જીવનમાં લઈને આવ્યા છીએ, તો આ તમારું કામ છે કે તમે પાછળ ના રહી જાઓ. જરૂરી નથી કે પરમેશ્વર જે આપણા જીવનના વિષયમાં કહે છે એ થાય જો તમે પોતાનો ભાગ ન જાણતા હો તો, જો તમે તમારો રોલ નથી જાણતા. કેમ કે જે કંઈ પ્રભુ આપણને કરવા કહે છે તેમાં તમારો એક રોલ છે. જો આપણે આપણો ભાગ નથી જાણતા તો એ કામ, એ કિરદાર જે પ્રભુ કરવા માંગે છે એ પૂરું નહીં થાય. ઉદાહરણ તરીકે હવે લગ્ન થઈ ગયું, હવે બાળકો જોઈએ છે, પણ બાળક માટે બંને પતિ પત્નીની જરૂર છે. એવી જ રીતે જ્યારે પરમેશ્વર આપણને કંઈક કરવા કહે છે તો આપણો એક ભાગ છે, આપણો એક રોલ છે જેને આપણે જાણીએ. તો જ્યારે પરમેશ્વરે કહ્યું કે હંમેશા વધતું જીવન, ત્યારે તમારે તમારું પણ મન છે કે તમે પાછળ ન રહી જાઓ. શું તમને ખ્યાલ છે ઘણા લોકો જીવનમાં પાછળ રહી જાય છે? તમે કહેશો પાછળ કેવી રીતે? હું તમને બતાવી શકું છું. ઘણા લોકો જીવનમાં પાછળ રહી જાય તો ઉદાહરણ લે છે, માની લો કે તમે એક સ્કૂલમાં છો અને 5મા ધોરણમાં ફેલ થઈ ગયા, તો હવે શું થશે? બધા મિત્રો આગળ વધી ગયા અને તમે ક્યાં રહી ગયા? પાછળ. એકવાર વધુ ફેલ થઈ ગયા તો શું થયું? એકવાર વધુ પાછળ જતા રહ્યા. જેટલી વાર તમે ક્લાસમાં ફેલ થઈ રહ્યા હતા એટલી વાર તમે પાછળ રહી જઈ રહ્યા હતા. તમારા દોસ્ત, તમારી દુનિયા એ છે જેમની સાથે તમે પેદા થયા છો. તમારી ઉંમર 14 વર્ષની છે, તમારા સારા બધા મિત્રો પણ 14 વર્ષના છે. જો તેઓ આગળ વધી રહ્યા છે ને તમે આગળ વધી નથી રહ્યા, તો સત્ય એ છે કે તમે પાછળ જઈ રહ્યા છો. તો ઘણા લોકોને ખબર જ નથી પડતી ક્યારે તેઓ જીવનમાં પાછળ રહી ગયા. તમને લાગે છે કે તેઓ પાછળ નથી રહી ગયા, પણ તેઓ ઘણા પાછળ રહી ગયા છે. કેટલાય કે તો ભણતર છોડી દીધું, એનો અર્થ છે કે એ દોસ્તો સાથે તેમનો સંપર્ક તૂટી ગયો. They have been left behind. ભલે એ તો એક વાર પણ મેનેજ થઈ શકે છે કે સ્કૂલમાં તમે ફેલ થઈ ગયા, એ એક વાર તો ભલે મેનેજ થઈ જશે, પણ જો ચર્ચમાં તમે પાછળ રહી ગયા તો આ મેનેજ નહીં થાય. અને ચર્ચમાં પણ આવું થાય છે. ચર્ચમાં લોકો આવે છે પણ દરેક રવિવારે તેઓ પાછળ. તમે પૂછો પાછળ એવી આવું કેવી રીતે? કેમ કે તમને બાકી દોસ્તો છે જે વચન શીખી રહ્યા છે અને આગળ વધી રહ્યા છે. તેઓ મેમ્બરની જેમ આવ્યા હતા અને આજે તેઓ લીડર બની ગયા. આજે તેઓ સેલિડર હતા, કાલે તેઓ સિનિયર સેલિડર બની ગયા. આજે તેઓ સિનિયર સેલિડર હતા તો કાલે તેઓ પાસ્ટર બની ગયા. પણ બાકી લોકોએ વિચાર્યું જ નહીં કે આ બધી વસ્તુઓ જરૂરી છે. તેમને કદી લાગ્યું જ નહીં કે તેઓ પાછળ રહી ગયા. આવી ઘણી બધી વાતો છે જે લોકોને સમજમાં નથી આવતી. તો જ્યારે આપણે વાત કરીએ છીએ કે હંમેશા વધતું જીવન, ત્યારે તમારે મન બનાવવું પડશે કે તમે પરમેશ્વર સાથે આગળ વધશો, તમે પાછળ નહીં રહી જાઓ. જ્યારે તમે એ નથી કરતા જે પરમેશ્વરે તમને કરવા માટે કહ્યું છે, તમે પોતાને સંપૂર્ણ રીતે અવસર આપો છો કે તમે પાછળ રહી જાઓ. તમે ચર્ચમાં આવી શકો છો પણ વાસ્તવમાં તમે ક્યાં જઈ રહ્યા છો? પાછળ. કેમ કે તમારા સાથી દોસ્તો ક્યાં જતા રહ્યા? આગળ. તેઓ સેલિડર બની ગયા, તેઓ પાસ્ટર બની ગયા. વિચારીને જો એક દિવસે હું પણ ચર્ચમાં એક મેમ્બર હતો, આજે હું સિનિયર પાસ્ટર બની ગયો. એ બધા દોસ્તો ક્યાં રહી ગયા? પાછળ. સમજમાં આવ્યું? ક્યાં રહી ગયા? પાછળ. સો બી વાઇઝ, બી વાઇઝ. તો ચર્ચમાં અમે તમને કહીએ કંઈ કરવા માટે તો કરો, પાછળ ન રહી જાઓ. કેમ કે પરમેશ્વરે આપણને હંમેશા વધતા જીવનમાં બોલાયા છે. એ જ કારણ છે કે અમે દરેક જણને કહીએ છીએ કે તમારી સેવાને ગંભીરતાથી લો, ગંભીરતાથી લો. કેટલાક લોકો માટે લીડરશીપ ગંભીરતા નથી. તેમને એવું લાગે છે કે લીડરશીપનો અર્થ છે કે ઘણું બધું કામ. નહીં, આ લીડરશીપ તમારી એક તક છે જેથી તમે પાછળ ન રહી જાઓ.
વિચાર કરીને જુઓ, એ મારા દોસ્ત આજે ઘણા પાછળ રહી ગયા, ઘણા પાછળ. તેમને કોઈ નથી જાણતું, પણ આખી દુનિયા મને ઓળખે છે. કોણ જાણે છે તેમને, પણ એ આખી દુનિયા મને ઓળખે છે. તો જ્યારે હું તમને કહી રહ્યો હતો કે મહેનત કરીએ, ત્યારે તેઓ કહી રહ્યા હતા નહીં, અમારી પાસે ટાઈમ નથી. તો શું થયું? હું આગળ વધી ગયો, તેઓ ક્યાં રહી ગયા? પાછળ. તો તમે પોતાને પૂછો કે શું આ વસ્તુઓ તમે તમારા દિમાગમાં ભરી છે કે તમારે આગળ વધવાનું છે? જો તમે સચેતન રૂપે વિચારીને આગળ વધવાનો પ્રયાસ નહીં કરો, તો તમે આગળ નહીં વધો. તમારે એક ચૂંટણી કરવી પડશે કે જ્યાં કંઈ હું છું ત્યાં હું નથી બની રહી શકતો, અને તમે કેવળ મેમ્બર રહીને આગળ નથી વધી શકતા. તમારે લીડર બનવું પડશે, અને લીડર બન્યા પછી પણ તમે ત્યાં નથી રહી શકતા. તમારે સિનિયર લીડર બનવું પડશે. પછી જ્યાં તમે છો ત્યાં તમારે રોકાઈ જવાનું નથી, ત્યાંથી આગળ વધીને, અને પછી એક દિવસ તમારે પાસ્ટર બનવું પડશે. નહીં તો તમે તમારા જીવનમાં પાછળ રહી ગયા છો, તમને ખ્યાલ પણ નહીં આવે. તો બુદ્ધિમાન બનો, અને તમારી સેવાને ગંભીરતાથી લો, અને જીવનમાં પાછળ ન રહી જાઓ. આઈ ક્રાય ફોર પીપલ આઈ સેડ ડુ ધે અન્ડરસ્ટેન્ડ. તેમને સમજમાં પણ આવે છે કે જ્યારે અમે તેમને લીડર બનાવ્યા અને તેઓ તેમની લીડરશીપને ગંભીરતાથી નથી લઈ રહ્યા. હું કહું છું શું તમને સમજમાં આવે છે? તેઓ પાછળ રહી ગયા છે. તેમને નથી સમજમાં આવી રહ્યું, પણ સત્ય એ છે કે તેઓ પાછળ રહી ગયા છે. તમને સેલ લીડર બનાવ્યા, તમારા સેલમાં હજુ પણ 5 લોકો આવી રહ્યા, તમે પાછળ રહી ગયા છો. કેમ કે બાકીના સેલ લીડર આગળ વધી રહ્યા છે, અને તમને ફરક નથી પડી રહ્યો. જાગી જાઓ, કેમ કે આ જ વસ્તુઓ છે જે અંતમાં અંતર ઉત્પન્ન કરે છે. પડોશીને કહો, જાગી જાઓ, આગળ વધો, ચર્ચમાં આગળ વધો. કેમ કે સ્કૂલમાં એકવાર ફેલ થશો તો કદાચ બચી જશો, પણ ચર્ચમાં ફેલ થઈ ગયા તો પરમેશ્વરનું જે ચર્ચ માટેનો ઉદ્દેશ્ય ઘણો મહાન છે. વિચારીને જો પરમેશ્વરે આપણી અંદર કેટલો નિવેશ કર્યો છે, પરમેશ્વર આપણી પર કેટલો ભરોસો કરે છે, તો હું ને તમે હાથ પર હાથ મૂકીને નથી બેસી શકતા કે નહીં હું લીડર નહીં બનું. તમને ખ્યાલ છે મારા જીવનમાં કેટલી મુશ્કેલીઓ છે, મારી નોકરી છે, મારા ઘરવાળા છે, હું નહીં આવી શકું. વોટ ઇઝ ધીસ? તમને સમજમાં આવી રહ્યો છે કે તમે પાછળ રહી ગયા છો? તમે જ છો જે પોતાને ધક્કો મારીને પાછળ લઈ જઈ રહ્યા છો. પૂછો અમારા સ્ટાફને, કેવળ એક્ઝામ્પલ માટે, તેઓ સ્ટાફ બની ગયા, પણ તેમના દોસ્ત ક્યાં રહી ગયા? પાછળ રહી ગયા, કેમ કે હવે તેમની પાસે ટાઈમ નથી તેમની પાસે સાથે બકવાસની વાતો કરવા માટે. સો પ્લીઝ બી વાઇઝ. તો જે અમે તમને કરવા માટે કહી રહ્યા છે તે કરો. આ બધું તમને આગળ વધારવા માટે છે. અમારી પાસે બુદ્ધિ છે, અમે બુદ્ધિમાન છીએ, એટલા માટે જ અમે અહીંયા ઊભા છીએ. અમને લોકોનો ઉપયોગ કરવાનું નથી આવડતું. પરમેશ્વર મને આ ટેડું નથી આપ્યું. પરમેશ્વર મને ટેડું આપ્યું છે કે હું તમને આગળ વધારું, તમને ધક્કો મારું, અને તમને એ બનાવી દઉં જે પરમેશ્વર તમને બનાવવા માંગે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. સાંભળી રહ્યા છો? તો પાછળ તો નહીં રહી જાઓ ને, એ તમારા હાથમાં છે, મારા હાથમાં નથી. પ્રેઝ લોર્ડ. વિચારીને જો તમારી પાસે સાયકલ છે, અને તમારી પાસે મોટરસાયકલ છે, અને તમારે કંઈક જવાનું છે, તો તમે શું યુઝ કરશો જનરલી? કેમ કે તમારી પાસે જલ્દીથી પહોંચવાનું સાધન છે, તમે શા માટે સાયકલ પર જશો? તો જ્યારે પરમેશ્વરે મને આગળ વધતું જીવન આપ્યું છે, તો આગળ કેમ ન વધું? પ્રેઝ લોર્ડ. હું કેમ પાછળ રહી જાઉં? વાય? પીપલ ડોન્ટ થિંક, ધે ડોન્ટ થિંક. તેમની પાસે સમય છે ટીવી જોવાનો, અહીંયાથી જશે ચર્ચમાંથી, અને પછી પિક્ચરો જોતા રહેશે. દુનિયા નથી ઈચ્છતી કે તમે તમારા દિમાગનો ઉપયોગ કરો, પણ હું ઈચ્છું છું કે તમે કરો. પ્રેઝ લોર્ડ. You have to move forward. You have to move forward. You have to press on. તમારે દબાણ વધારવાનું છે અને સતત આગળ વધતા રહેવાનું છે. સતત. You cannot be behind. તમે પાછળ નથી રહી શકતા. આ જીવન પરમેશ્વરે તમને આપ્યું. Praise the Lord. કોઈ વ્યક્તિએ કહ્યું કે જો તમે ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી નથી શકતા તો આલટો, પણ સુનિશ્ચિત કરો કે દરરોજ એક પગલું આગળ વધો. Praise the Lord. બોલશો તો નહીં, ફરીથી વાત કરું છું. જો ઉડી નથી શકતા તો દોડો, જો દોડી નથી શકતા તો ચાલો, જો ચાલી નથી શકતા તો આળટો, પણ સુનિશ્ચિત કરો કે એક પગલું તમે આગળ વધો. That's what life is. That's what life is. તો હંમેશા વધતું જીવન, અને તેમાં અમે તમને કહ્યું કે સૌથી પહેલું છે હંમેશા વધતો વિશ્વાસ, પછી હંમેશા વધતો અનુગ્રહ, હંમેશા વધતું જ્ઞાન,
चौथो हमेशा वत्तो प्रेम, याद छे तमने? अने पांचमो आज आपणे शीखवाना छे हमेशा वत्तो दर्शन, प्रेज द लॉर्ड। परंतु आमां घुसवा माटे आपणे चौथा थी शुरुआत करीशुं, अने आपणे शुरुआत करीशुं फिलिपीनुं पुस्तक पहेलो अध्याय 9-10 वचन, જેથી આપણે પાંચમામાં બરાબર રીતે જઈ શકીએ। તો કે છે, વળી હું એવી પ્રાર્થના કરું છું કે જ્ઞાનમાં તથા સર્વ વિબુદ્ધિમાં તમારી પ્રીતિ ઉત્તરોત્તર વધતી જાય, જેથી જે શ્રેષ્ઠ છે તે તમે પારખી લો અને એમ તમે ખ્રિસ્તના દાડા સુધી નિષ્કલંક તથા નિર્દોષ થાઓ। પ્રેઝ ધ લોર્ડ। તે શું કહી રહ્યો છે? તમારા પ્રેમને સતત વધતો રહેવાનું છે, પરમેશ્વર માટે તમારો પ્રેમ, પરમેશ્વરના કામ માટે તમારો પ્રેમ, પરમેશ્વરના લોકો માટેનો તમારો પ્રેમ સતત વધતો રહેવાનો છે। ઇસ અ રિસ્પોન્સિબિલિટી। આ તમારું ઉત્તરદાયિત્વ છે, આ તમારી જવાબદારી છે। ફરીથી એકવાર વાંચી લઈએ, કે છે, વળી હું એવી પ્રાર્થના કરું છું કે જ્ઞાનમાં તથા સર્વ વિવેક બુદ્ધિમાં તમારી પ્રીતિ ઉત્તરોત્તર વધતી જાય। એ કે છે, તમારો પ્રેમ જ્યાં છે ત્યાં રોકાઈ ન જાય, પરંતુ શું થાય, આગળ વધતો જાય, જેથી જે શ્રેષ્ઠ છે તે તમે પારખી લો અને એમ તમે ખ્રિસ્તના દાડા સુધી નિષ્કલંક તથા નિર્દોષ થાઓ। પ્રેઝ ધ લોર્ડ। સો ધીસ ઇઝ યોર રિસ્પોન્સિબિલિટી, કે તમારો પ્રેમ શું થાય, વધે, તમારો પ્રેમ સતત આગળ વધે। પ્રેઝ ધ લોર્ડ। ચલો આને જોઈએ છે આપણે એમએસજી માંથી, ત્યાં ઘણી સુંદર લાઈન છે એમએસજી અનુવાદમાંથી 9-10 વચન। સો ધેટ યોર લવ ઇઝ સિન્સિયર એન્ડ ઇન્ટેલિજન્ટ। એ ત્યાં કહી રહ્યો છે કે તમારો પ્રેમ ગંભીર અને ઈમાનદાર, બુદ્ધિમાન। એવું નહીં કે જ્યારે પાસ્ટર સામે ઉભા છે ને ત્યારે કહે છે કે હા પાસ્ટર હું આત્માઓ જીતીશ અને ઘરે જઈને ચાદર તાણીને ઊંઘી ગયા, આ તમારો પ્રેમ ઈમાનદાર નથી। ઈમાનદાર પ્રેમ એ છે કે જે 24 કલાક ઈમાનદાર છે। So that your love is sincere and intelligent. તમારો પ્રેમ ગંભીર છે, ઈમાનદાર છે, ઈમાનદાર છે। એવું નહીં કે જ્યાં સુધી પાસ્ટરનો ફોન ન આવ્યો ત્યાં સુધી મીટિંગમાં નથી આવી રહ્યા, સ્ટાફનો ફોન આવ્યો ક્વાયર પ્રેક્ટિસે આવી જાઓ તમે કહો નહીં, પાસ્ટરનો જ્યારે ફોન આવ્યો ત્યારે તમે આવ્યા, તમારો પ્રેમ હજુ પણ ઈમાનદાર નથી। તમને કોઈએ બતાવવાની જરૂરત ન પડવી જોઈએ કે તમારે શું કરવાની જરૂરત છે, આ તમારી અંદરથી પોતાની જાતે ઉબડાટ મારવું જોઈએ। યોર લવ ઇઝ સિન્સિયર એન્ડ ઇન્ટેલિજન્ટ, નોટ સેન્ટિમેન્ટલ ગશ। એવું નહીં કે ખાલી સેન્ટિમેન્ટલ ગશ, હા હા કરીશું, હા હા કરીશું અને પછી નહીં કરે, ખ્યાલ છે ને સેન્ટિમેન્ટલ ગશ, યાર મેસેજ સાંભળ્યો તો હા હા કરીશું, હા હા કરીશું પછી ઘરે જઈને ફૂસ થઈ ગયા, એ કે છે આવો ન હોવો જોઈએ પ્રેમ। પ્રેઝ ધ લોર્ડ। આગલી લાઈન ઘણી સુંદર છે, લિવ અ લવર્સ લાઈફ, એનો અર્થ છે કે મજનૂનું જીવન જીવો। પ્રેઝ ધ લોર્ડ। પડોશીને કહો મજનૂનું જીવન જીવો, અને અહીંયા આપણે કોના મજનૂ છે, પરમેશ્વરના। તો લખ્યું છે ત્યાં લિવ અ લવર્સ લાઈફ, એક મજનૂનું જીવન જીવો, મજનૂનું જીવન। કાલે જો તમે પ્રાર્થનામાં હતા તો આજ હું ગીત ગઈ રહ્યો તો આની પર આધારિત, તેરે પ્રેમ મે દીવાના પ્રભુ, તેરે પ્રેમ મે દીવાના પ્રભુ, ધેટ્સ વોટ ઇટ ઇઝ, વોટ મોટિવેટ્સ યુ, ઇટ મેટર્સ। તેને કહ્યું મજનૂનું જીવન જીવો, અને મજનૂ કોના છો તમે, પરમેશ્વરના, તેના કામોના, તેના લોકોના। પ્રેઝ ધ લોર્ડ। સર્કમસ્પેક્ટ એન્ડ એક્ઝેમ્પલરી, ઓ લાઈક ઈટ, કે તમે ધ્યાન આપો અને ઉદાહરણનું જીવન જીવો, અ લાઈફ જીસસ વિલ બી પ્રાઉડ ઓફ, એક જીવન જેની ઉપર ઈસુને ઘમંડ હોય। હાલેલુયા, એક જીવન જેની ઉપર ઈસુને ઘમંડ હોય, વોટ અ લાઈફ। વિચારની જો એ જીવન જેની ઉપર ઈસુને ઘમંડ હોય। પ્રેઝ ધ લોર્ડ। વાંચી લઈશું વચન, મજનૂનું જીવન જીવો, કોનું, મજનૂનું જીવન જીવો। જ્યારે તમે પ્રેમમાં છો, જ્યારે તમે સાચા પ્રેમમાં છો, જે તમે કરવા ઈચ્છો એ છે કે તમે પ્રભુને પ્રસન્ન કરો, અલાઈવ જીસસ વિલ બી પ્રાઉડ ઓફ, એ જીવન જેની પર ઈસુને ઘમંડ હોય। પ્રેઝ ધ લોર્ડ। પડોશીને કોઈ એક જીવન જેની પર ઈસુને ઘમંડ હોય, નહીં હોય, કયું જીવન, એવું જીવન જે ઉદાહરણીય જીવન છે, ઉદાહરણીય જીવન। તમે આખા ભારતમાં છાતી ઠોકીને કહી શકો છો કે પાસ્ટર આજે તમારા પાસ્ટર છે, તમે શરમ વગર કહી શકો છો, નથી કહી શકતા, તમે શરમ નહીં આવે, કેમ કે મેં એવું કોઈ કામ નથી કર્યું જેથી તમારે શર્મિંદા થવું પડે, મેં જે કામ કર્યા છે તેની પર તમને ગર્વ હશે, મારા પાસ્ટર આવા છે, મારા પાસ્ટર આવા છે, મારા પાસ્ટર આવા છે।
So you got to do the same. તો તમારે પણ એવું જ કરવું પડશે. તમારે શું કરવું પડશે? ઉદાહરણનું જીવન જીવવું પડશે. પરમેશ્વરના પ્રેમી બનીને જીવવું પડશે. એક જીવન જેની પર ઈસુને ઘમંડ હોય. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. પડોશીનું કોઈ એક જીવન જેની પર ઈસુને ઘમંડ હોય. હાલેલુયા. શું છો તમે? પાકું? તો પાછું શું છે? હંમેશા વધતું દર્શન. હંમેશા વધતું દર્શન. એ લોકો જેઓ પ્રેમમાં નથી ચાલતા તેમનું દર્શન પણ વધતું નથી. પણ જેમ તમે પ્રેમમાં ચાલવાનું શરૂ કરી દેશો તેમ તમારું દર્શન પણ વધતું થઈ જાય છે. જેમ જેમ તમે પ્રેમમાં વધતા જાઓ છો, પરમેશ્વર માટે, પરમેશ્વરની વસ્તુઓ માટે, પરમેશ્વરના લોકો માટે તમારો પ્રેમ વધતો જાય છે, તેમ તમારું દર્શન વધતું જાય છે. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? હેલો, સમજમાં આવી રહ્યું છે તમને? ફિલિપીઓ 3:12. અહીંયા પાઉલ કહી રહ્યો છે, હજી સુધી હું બધું સંપાદન કરી ચૂક્યો છું. અહીં પાઉલ કહી રહ્યો છે કે બધું મેં પામ્યું નથી, હજુ મારું દર્શન વધતું જાય. પ્રેઝ ધ લોર્ડ. એ નહીં કે બધું પામી ચૂક્યો છું, મારું દર્શન શું છે? સતત વધતું જાય છે. હજી સુધી હું બધું સંપાદન કરી ચૂક્યો એ સંપૂર્ણ થયો છું એમ નહીં, પણ જેને સારો ખ્રિસ્ત ઈસુએ મને પકડી લીધો તેને હું પકડી લઉં માટે હું આગળ ધસું છું. એ કહી રહ્યો છે કે મને પણ કઈક વસ્તુઓ માટે પકડી લેવામાં આવ્યો છે. એ કહી રહ્યો છે કે મને અહીંયા મારી પોતાની ઈચ્છાઓને પૂરી કરવા માટે પકડવામાં આવ્યો નથી. ઓકે, શું છે નામ તમારું? શુભમ. શુભમ, આવો અહીંયા, આવી જાઓ, આવી જાઓ. અચ્છા, ઇવોન, જ્યાં છો તમે ત્યાં જ ઊભા થઈ જાઓ, અહીંયા ઉપર ઉભા રહી જાઓ. તો વચન શું કહી રહ્યું છે? માની લો કે હું ઈસુ ખ્રિસ્ત છું, ને આ કોણ છે? પાઉલ. કોણ છે? પાઉલ. તો વચન શું કહી રહ્યું છે? અહીંયા પાઉલ વાત કરી રહ્યો છે, કહે છે કે હું એ વસ્તુને પકડવા માટે, માની લો આ વસ્તુ શું છે? ઇવોન. હું આ વસ્તુને પકડવા માટે દોડ્યો ચાલુ જો છું, જેને પકડવા માટે પ્રભુ ઈસુએ મને પકડ્યો હતો. તો અહીંયા તમે પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે નથી, તમે પોતાના સપનાઓ માટે નથી, તમે કેમ છો? એ વસ્તુઓને પકડવા માટે, જેને પકડવા માટેનું દિમાગ કોના મનમાં છે? ઈસુના મનમાં છે. તમે એ પકડવા માંગો છો જે ઈસુ તમારા દ્વારા પકડવા માંગે છે. સાંભળી રહ્યા છો તમે? તો આ જ મતલબ છે ને તેનો. હું એ વસ્તુને પકડવા માટે ભાગી રહ્યો છું. તો પરમેશ્વરે તમને પકડ્યા છે કંઈક કરવા માટે, કેવળ તમારી ઈચ્છાઓ પૂરી કરવા માટે નહીં. રોટલી, કપડા અને મકાન તેને પહેલાથી સેટલ કરી દીધું છે. બાળક નથી થઈ રહ્યું એ પહેલાથી સેટલ કરી દીધું છે. તમારી દરેક મુશ્કેલીનું સમાધાન પરમેશ્વરે પહેલેથી સેટલ કરી દીધું છે, ઘણું પહેલા. જો તમે વચન જાણી જાઓ તો હવેથી તમને શું કહી રહ્યો છે? કે જેને હું પકડવા માંગુ છું, હવે તું તેને પકડ, બાકી વસ્તુઓ ન પકડ. પ્રેઝ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? દર્શન શું થયું છે? વધી રહ્યું છે. પહેલા તમારું દર્શન શું હતું? હું, મારી પત્ની, મારા બાળક. અને હવે તમારું દર્શન શું છે? એ કરું જે કરવા માટે પરમેશ્વરે તમને બોલાયા. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. તમારું દર્શન શું થયું છે? મોટું. શું થઈ રહ્યું છે? મોટું. 13મું વચન, ભાઈઓ, મેં પકડી લીધું છે એમ હું ગણતો નથી, પણ એક કામ હું કરું છું, એટલે કે જે પછવાડે છે તેને વિસરીને અને જે આગળ છે તેની તરફ ધાઈને. ગ્લોરે. સાંભળી રહ્યા છો તમે? ઘણા એવા હોય છે જેમને દાટેલા મૂળદાને ઉખાડવાનું ઘણું ગમે છે. 1994 મતે મને લાફો માર્યો હતો. કેટલા વર્ષો થઈ ગયા, હવે તો ભૂલી જાઓ. તમે 1994 એ લાફો હજુ યાદ છે? તેમને ખ્યાલ નથી કે આ બધી વસ્તુઓ તેમને બાંધીને રાખ્યા છે. પાઉલને ખબર હતી, એટલે તેણે કહ્યું, ભાઈઓ, મેં પકડી લીધું છે એમ હું ગણતો નથી. એનો અર્થ છે કે એ કહે છે કે પ્રભુએ જે મને કરવા માટે બોલાવ્યો છે તે મેં હજુ સુધી પૂરું નથી કર્યું, પણ મને ખબર છે કે તેને પૂરું કરવા માટે મારે શું કરવું પડશે. જે વસ્તુ પાછળ છે તેને છોડવી પડશે અને શું કરવું પડશે? આગળની વસ્તુઓ તરફ વધવું પડશે. તમે પણ શું કરી રહ્યા છે? પાછળની વસ્તુઓને ભૂલીને આગળની વસ્તુઓ તરફ આગળ વધી રહ્યા છો. હાલેલુયા. તો જ્યારે તમે પ્રેમ કરી રહ્યા છો, તમારું દર્શન શું થઈ રહ્યું છે? વધી રહ્યું છે. તમે હજુ ઘણું વધુ કરવા માંગો છો, તો તમારું દર્શન વધતું જાય છે. કહો, દર્શન વધતું જાય છે. દર્શન વધતું જાય છે. સાંભળી રહ્યા છો તમે? તો તમે ઊભા રહી જતા નથી, તમે સતત આગળ વધતા રહો છો. સતત આગળ. રોમનો પુસ્તક 15:20 વચન, અને સુવાર્તા પ્રગટ કરવામાં મેં એવો નિયમ રાખ્યો છે કે જ્યાં ખ્રિસ્તનું નામ જાણવામાં આવ્યું હતું ત્યાં બોધ કરવો નહીં, રખેને બીજાના પાયા હું બાંધું. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. આ વચન મિર્ઝા ગાલિબના શેર જેવું લાગે છે, હે ને? અને સુવાર્તા પ્રગટ કરવામાં મેં એવો નિયમ રાખ્યો છે કે જ્યાં ખ્રિસ્તનું નામ જાણવામાં આવ્યું હતું ત્યાં બોધ કરવો નહીં, રખેને બીજાના પાયા પર હું બાંધું.
તો તમે ખુશ છો. ભારતમાં તમે સૌથી વધુ ખુશ છો, કેમ કે ઘણી બધી ગલીઓ છે જ્યાં કોઈ ઈસુ ખ્રિસ્તને જાણે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. તમે કહો હા વાવ, મારા મનની ઉમંગ આ જ છે. જે ગામમાં ચર્ચ નથી એ ગામમાં હું ચર્ચ બનાવું, જે ગલીમાં સેલ નથી એ તે ગલીમાં હું સેલ ખોલી દઉં, જે ઘરમાં કોઈ ઈસુ ખ્રિસ્તને નથી જાણતું એ આખા ઘરને ઈસુ ખ્રિસ્ત માટે બદલી નાખું. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા, હાલેલુયા. ધેટ્સ વોટ ઈટ ઇઝ. અને સુવાર્તા પ્રગટ કરવામાં એવો નિયમ રાખ્યો છે કે જ્યાં ખ્રિસ્તનું નામ જાણવામાં આવ્યું નથી ત્યાં બોધ કરવો નહીં. એમએસજી માંથી જોઈ શકે છે આજ વચનને. This has been the pioneer work, bringing the message only into those places where Jesus was not yet known and worshipped. Kya shuruaat nu kaam che, kya sandesh ne hu evi jagya upar lai gayo jya Isu Christ ne koi jantu nahot ane teni aaradhna koi kartu nahotu. Praise the Lord, hallelujah. Vicharine jo to ame tamne kahi pan mokalie, jangal ma pan mokalie, jangal ma pan tame church kholi shako cho. Pastor e mokalya che, pastor ahiya to koi Christi che ane sel kevi rite shuru karie. તમે છો ને એકલા, તમે માત્ર કાફી છો, એટલા માટે જ તમને ત્યાં મોકલ્યા છે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. તો ઈસુ ખ્રિસ્ત માટે મહત્વકાંક્ષી બની જાઓ. મહત્વકાંક્ષી, બોલો, ઈસુ માટે મહત્વકાંક્ષી બની જાઓ, અભિલાષી બની જાઓ, મોટી વસ્તુઓ કરવાનું મન બનાવો, આગળ વધો. પાક્કું, શું કરો? આગળ વધો. છઠ્ઠું છે સતત વધતી સેવા, હંમેશા વધતી સેવા. પ્રેઝ ધ લોર્ડ. તો ક્યાંથી આવી રહ્યા છે આપણે? હંમેશા વધતો વિશ્વાસ, હંમેશા વધતો અનુગ્રહ, હંમેશા વધતું જ્ઞાન, હંમેશા વધતો પ્રેમ, હંમેશા વધતું દર્શન, અને હવે ક્યાં આવી ગયા? હંમેશાવત સેવા. ચાલો શરૂ કરીએ છે રોમનું પુસ્તક 15મો અધ્યાય 20-23 વચન. અને સુવાર્તા પ્રગટ કરવામાં એવો નિયમ રાખ્યો છે કે જ્યાં ખ્રિસ્તનું નામ જાણવામાં આવ્યું નથી ત્યાં બોધ કરવો નહીં, રખીને બીજાના પાયા પર હું બાંધું. તમને ખ્યાલ છે કે તમે એક ઘરમાં વાસણ માંજો છો, તમે તમારા માલિકને સુવાર્તા પ્રચાર કરીને આખો દેશ બચાવી શકો છો. કદી પણ પોતાને નાનો ન સમજો. તમે ઓટો રિક્ષા ચલાવો છો, તમને ખ્યાલ નથી તમારી ઓટોમાં કોણ બેસ્યું છે. તેને તમે ઈસુ ખ્રિસ્તનું સુવાર્તા સંભળાવી દઈ અને તે આગળ જઈને શું કરશે? તો તમને ખ્યાલ નથી કે તમે કોઈના ઘરમાં વાસણ ઘસો છો, ઝાડુ મારો છો. પણ મને ખ્યાલ છે કે તમે નાના નથી, તમે બેકાર નથી. જો તમે તમારા દર્શનને વધારી લો. પ્રેઝ ધ લોર્ડ. કેમ કે મોટા લોકો પણ ખાવાનું ખાય છે, નથી ખાતા, અને તેઓ ત્યાં જાય છે. પ્રેઝ ધ લોર્ડ. તેમને પણ ચા પીવાની હોય છે, તેઓ પણ તમારી દુકાન પર આવી શકે છે, નથી આવી શકતા. મોટા લોકો પણ વાળ કપાવે છે, ભલે કેટલા મોટા કરોડપતિ કેમ ના હોય, તેઓ વાળ કપાવશે. ભલે તમે કેટલા પણ કરોડપતિ કેમ ના હો, ઘરમાં વાસણ ઘસવા માટે, ઝાડુ લગાવવા માટે કોઈને કોઈ જોઈશે. તમારી વેલ્યુ તેનાથી નથી જે તમે કરી રહ્યા છો, પણ જે તમે કરી શકો છો પરમેશ્વરના રાજ્યમાં. કદી પણ પોતાને નાના ન સમજશો. કદી તમે એક પેઇન્ટર છો, જે મોટા મોટા ઘરોમાં તમે પેઇન્ટિંગ કરો છો, મોટી મોટી બિલ્ડિંગોમાં તમે પેઇન્ટિંગ કરો છો, ત્યાંના સેક્રેટરીને, ત્યાંના મેમ્બરને તમે રેપ્સોડી કેમ નથી આપી શકતા? જેમને તમે મળો છો, જેમની સાથે તમે ઉઠો છો, બેસો છો, શું તમે તેમને સુવાર્તા પ્રચાર કરી? આગળ લખેલું છે કે જેઓ અને તેના સંબંધીના સમાચાર મળ્યા નહોતા તેઓ જોશે, અને જેઓને સાંભળવામાં આવ્યું નહોતું તેઓ સમજશે. તે જ કારણથી તમારી પાસે આવતા મને આટલી બધી વાર રોકાણ થયું છે. પણ હવે આ પ્રાંતોમાં મારે માટે કોઈ સ્થળ બાકી રહ્યું નથી, અને ઘણા વર્ષથી તમારી પાસે આવવાની મારી અભિલાષા છે. આખા દેશમાં મેં સુવાર્તા પ્રચાર કરી દીધી, હવે કોઈ કામ બચ્યું નથી, હવે હું તમારી પાસે આવી શકું. પ્રેઝ ધ લોર્ડ. તેની સેવા શું થઈ રહી હતી? વધી રહી હતી. પાઉલની સેવા વધી રહી હતી. પાઉલે સુવાર્તાનો એટલો પ્રચાર કર્યો. પ્રેઝ ધ લોર્ડ. હંમેશા વધતી સેવા. પડોશીને કહો, હંમેશા વધતી સેવા. રહીતોના કૃત્યો 2:41 વચન. ત્યારે જેઓએ તેની વાત સ્વીકારી તેઓ બાપ્તિસ્મા પામ્યા, અને તે દિવસે 3,000 માણસો ઉમેરાયા. 3,000 એક દિવસમાં. આગળ 4:4. તો પણ જેઓને વાત સાંભળી હતી તેઓમાંના ઘણાએ વિશ્વાસ કર્યો, અને વિશ્વાસ કરનારાઓની સંખ્યા આખરે 5,000ની હતી. પહેલા કેટલા હતા? એક દિવસના પ્રચારમાં કેટલા જીત્યા? 3,000. હવે સેવા વધી ગઈ. એક દિવસના પ્રચારમાં કેટલા જીત્યા? 5,000. સેવા શું થઈ રહી હતી? વધી રહી હતી. તમારું સેલ નીચે નથી જઈ શકતું. પાસ્ટર, પહેલા 14 હતા, હવે 4 થઈ ગયા. શું કરી રહ્યા છો તમે? ઊંઘી રહ્યા છો તમે. ત્યારે 10 ચોર ચોરીને જતો રહ્યો. કેવી રીતે ચોરવા દીધા તમારી 10 આત્માઓને? તેને વધુ જોઈએ.
प्रेज द लॉर्ड, हालेलुया। चलो 31:32, તેઓ પ્રાર્થના કરી રહ્યા હતા ત્યારે જે મકાનમાં તેઓ ભેગા થયા હતા તે હાલ્યું, તેઓ સર્વ પવિત્ર આત્માથી ભરપૂર થયા અને દેવની વાત હિંમતથી બોલવા લાગ્યા. તમને આવી રહ્યું તો શું થઈ રહ્યું તેમની સાથે? આ બધી અંદર શું આવી ગઈ? હિંમત આવી ગઈ. આગળ વિશ્વાસ કરનારાનું મંડળ એક મનનું તથા એક જીવનું હતું અને પોતાના જેવાના હતા, તેઓમાંનું કંઈ મારું પોતાનું છે એવું કોઈ કહેતું પણ નહીં. પહેલા કેટલા હતા? 5,000, અને હવે શું બની ગયા હતા? મંડળ, એવું મંડળ જેને ગણી શકાતું નતું. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. 3 થી શું બની ગયા? 5. 5 થી શું બની ગયા? ભીડ. એ મંડળી, તેને ગણવી સુધી મુશ્કેલ. They were growing. Praise the Lord. So we can do the same. આપણું જીવન પણ આવું હોઈ શકે છે. પ્રેઝ ધ લોર્ડ. 5:12-14, પ્રેરિતોની હસ્તક લોકોમાં ચમત્કારો તથા અદ્ભુત કામો ઘણા થયા. તેઓ સર્વ એક ચિત્તે સુલેમાનની પરસાળમાં, એટલે કે મંદિરમાં એકઠા થયા હતા. બીજાઓમાંથી કોઈને તેઓની સાથે મળી જવાની હિંમત થતી ન હતી, તોય લોકો તેઓને માન આપતા. આગળ, અને પ્રભુ પર વિશ્વાસ કરનારા સંખ્યાબંધ પુરુષો અને સ્ત્રીઓ વધારે ને વધારે ઉમેરાતા ગયા. પ્રેઝ ધ લોર્ડ. 3 થી 5, 5 થી મંડળી, અને હવે શું થયું? એટલી બધી સંખ્યામાં લોકો રોજ મળી રહ્યા હતા, જેને ગણવું મુશ્કેલ હતું. પ્રેઝ ધ લોર્ડ. અને પુરુષ અને સ્ત્રીઓ બંને. તેવું ન કહો કે અમારા સેલમાં કેવળ બાળકો આવે છે, અમારા સેલમાં કેવળ સ્ત્રીઓ આવે છે. મેં કહ્યું, પુરુષો ક્યારે આવશે? તમારું દર્શન શું થઈ રહ્યું છે? વધી રહ્યું છે. હાલેલુયા. હંમેશા વધતી સેવા. બોલો, હંમેશા વધતી સેવા. 28મું વચન, અને તમને સખત મના કરેલી હતી કે તમારે બોધ કરતા એ નામ લેવું નહીં, તે છતાં જુઓ તમે તો તમારા બોધથી યરૂશાલેમને ગજવી મૂક્યું છે. હાલેલુયા. હવે તમની સેવા ક્યાં સુધી પહોંચી ગઈ હતી? આખા શહેર, આખું શહેર કોના વિશે જાણતું હતું? ઈસુ ખ્રિસ્તના વિશે. આખું શહેર ઈસુ ખ્રિસ્તના વિશે જાણતું હતું. આપણે આખા દેશને સેનાથી ભરવાનો છે, આપણી શિક્ષાઓથી ભરવાનો છે. ગ્લોરી, હાલેલુયા. 6 વચન, તે દિવસોમાં શિષ્યોની સંખ્યા વધતી જતી. બોલો, શિષ્યોની સંખ્યા. પહેલા શું વધી રહ્યા હતા? મેમ્બર. હવે કોણ વધી રહ્યા છે? શિષ્યો. હવે તેઓ કેવળ મેમ્બર નથી રહ્યા, હવે તેઓ શિષ્યો બની રહ્યા હતા. લખ્યું છે ને ત્યાં, પહેલા તેઓ શું હતા? મેમ્બર. હવે શું બની ગયા હતા? શિષ્યો. એટલે કે સેવા સતત વધી રહી હતી. તે દિવસોમાં શિષ્યોની સંખ્યા, એટલે કે હવે લોકો નતા વધી રહ્યા, હવે શિષ્યો વધી રહ્યા હતા. લોકો તો વધી રહ્યા હતા, પણ તેઓ બદલાઈ પણ રહ્યા હતા. લોકો કેવળ મેમ્બર નતા બની રહ્યા, તેઓ શિષ્યો પણ બની રહ્યા હતા. પ્રેઝ ધ લોર્ડ. તો સેવા શું થઈ રહી હતી? વધી રહી હતી. તમારા સેલમાં કેવળ લોકો આવીને જતા નથી રહ્યા, નહીં, તેમને શું બનવાનું છે? લીડર્સ. ચર્ચમાં લીડરશીપ નથી હોતી. લીડરશીપ ક્યાં હોય છે? સેલમાં. જો તમને સમજમાં આવી જાય, એક સેલ લીડર પાસ્ટર કરતા વધારે ઇમ્પોર્ટન્ટ છે. જે તમે કરી શકો છો હું નથી કરી શકતો. હું લીડર્સ પેદા નથી કરી શકતો ડાયરેક્ટલી, કેમ કે હું એક સેલ લીડર નથી. લીડરશીપ ડેવલપમેન્ટ ક્યાં થાય છે? સેલમાં જ થાય છે. ત્યાંથી જ લીડર પેદા થાય છે, ત્યાંથી જ પાર્ટનર પેદા થાય છે, ત્યાંથી જ નવા પાસ્ટર નીકળે છે. ચર્ચમાંથી નથી નીકળતા, કેમ કે ચર્ચ એક ભીડ હોય છે. ચર્ચમાં લોકો મને જાણે છે ને હું લોકોને જાણું છું. કેટલાને હું જાણું જ છું પર્સનલી, તો પણ હું પ્રયત્ન કરું છું જાણવાનો. પણ સેલ સિસ્ટમમાં લોકો વધે છે. તે દિવસોમાં શિષ્યોની સંખ્યા વધતી જતી હતી. બોલો, ઘણી વધતી જતી હતી. બોલો, ઘણી વધતી જતી હતી. થોડી નહીં, ઘણી. શિષ્યોની સંખ્યા, હવે મેમ્બરની નહીં, શિષ્યોની સંખ્યા. 7મું વચન, અને દેવની વાતનો પ્રચાર થતો ગયો અને યરૂશલેમમાં શિષ્યોની સંખ્યા ઘણી વધી ગઈ. વિચારીને જુઓ, અને યરૂશલેમમાં શિષ્યોની સંખ્યા ઘણી વધી ગઈ. ઘણા યાજકો પણ વિશ્વાસને આધીન થયા, એટલે કે પ્રભાવશાળી વર્ગ પણ ઈસુ ખ્રિસ્તને માનવા લાગ્યો હતો. બીજા ધર્મોના પંડિત કોને માનવા લાગ્યા? ઈસુ ખ્રિસ્તને. યાજકોનો એક મોટો સમાજ, પંડિતોનો એક મોટો સમાજ, યાજકોનો એક મોટો સમાજ, પંડિતોનો એક મોટો સમાજ. તેમના શહેરમાં જે પંડિત હતા તે કોની માને રહેતા? ઈસુ ખ્રિસ્તને. મોટો વર્ગ, નાનો વર્ગ નહીં. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. સાંભળી રહ્યા છો તમે?
કરિંથના કૃત્યો 19મો અધ્યાય 8 થી 10મો વચન. પછી સભાસ્થાનમાં જઈને તેણે 3 મહિના સુધી હિંમતથી બોધ કર્યો અને વાદ વિવાદ કરીને દેવના રાજ્ય વિશેની બાબતો સમજાવી. પણ કેટલાય દુરાગ્રહી થઈને આ સુંદર છે શિષ્યોને અલગ કરી દીધા. કોને અલગ કરી દીધા? આ મેમ્બર્સ છે જે સાંભળીને ભડકાઈ જાય છે. શિષ્યો સાંભળીને ભડકાતા નથી. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા છો તમે? લખ્યું છે અહીંયા તો કેવળ તમારા સેલમાં મેમ્બર્સ છે, શિષ્યો નથી. કોઈ પણ તમને આવીને કહેશે કે ઓહો વેક્સિન લઈ લો. આ મેમ્બર છે જે આવું કરે છે. શિષ્યો ભયકાઈ જતા નથી. પણ કેટલાય દુરાગ્રહી થઈને તથા પ્રભુની વાતનો અનાદર કરીને લોકોની આગળ માર્ગની નિંદા કરી ત્યારે તેણે તેઓની પાસે જઈને શિષ્યોને જુદા પાડ્યા. શિષ્યોને છેતરવા અસંભવ છે. પ્રેઝ ધ લોર્ડ. સાંભળી રહ્યા છો? બોલો, શિષ્યોને છેતરવા અસંભવ છે. તો શિષ્યો બનો. એવું નહીં કે કોઈએ કંઈ કહી દીધું તમે શિષ્યો હતા જ નહીં. જો તમે શિષ્યો હોત તો તમે અહીંયા જ હોત. છોડીને ભાગી ગયા એનો મતલબ તમે કદી શિષ્યો હતા જ નહીં. શિષ્યો શેની માટે હોય છે? જીવનભર તેના સ્વામી સાથે રહેવા માટે. એટલા માટે તેમને કહેવાય છે શિષ્યો. તો શિષ્યોને તમે ભગાવી શકતા નથી. હાલેલુયા. આગળ 2 વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. તેથી આસિયામાં રહેનાર સર્વ યહૂદીઓ તથા ગ્રીકોએ પણ પ્રભુની વાત સાંભળી. દેવે, એનો મતલબ છે કે આખા મહાદ્વીપમાં એક વ્યક્તિ દ્વારા સુવાર્તા પ્રચાર થઈ ગઈ. હાલેલુયા. અને કેવી રીતે સંભળાયું? ટીવી વગર, રેડિયો વગર, ઇન્ટરનેટ વગર, પ્રિન્ટિંગ પ્રેસ વગર. પ્રિન્ટિંગ પ્રેસનો આવિષ્કાર થયો હતો 1454માં. કોઈ ઈમેલ વગર, કોઈ ઇન્ટરનેટ વગર, ના કોઈ એરોપ્લેન, ના કોઈ મોટર બાઇક, મને ખ્યાલ નહીં સાયકલ પણ હતી કે નહીં. પ્રેઝ ધ લોર્ડ. એ જમાનામાં આ વ્યક્તિએ શું કર્યું? આખા એશિયામાં 2 વર્ષમાં સુવાર્તા પ્રચાર કરી. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. પ્રેઝ ધ લોર્ડ. આપણે બધાએ જોડાવાનું છે. પડોશી શિષ્યો બનો, મેમ્બર બની રહેશો તો કોઈ પણ છેતરીને લઈ જશે. તો શું બનવાનું છે? મેમ્બર. નહીં તો દરેક જગ્યાએ ફરતા રહો, કોઈ પણ આવશે કંઈ પણ સમજાવીને જતા રહેશે. પણ જો તમે શિષ્ય હશો તો તમે બન્યા રહેશો. પ્રેઝ ધ લોર્ડ. ઉઠાવો તમારા હાથ અને કરો અન્ય ભાષાઓમાં પ્રાર્થના. શથી લબદીરા આંત્ર લહી તલા કદાંગ્ર બરાબાઝી આંત્ર લહી તલા બાંત્ર લે શતે લે બદી લીંત્રા કા સાતો લે બ્રોંત. પોતાની માટે પ્રાર્થના કરો. પોતાની માટે પ્રાર્થના કરો કે આપકે પાસ હંમેશા બળતા હુઆ દર્શન હૈ, આપકે પાસ હંમેશા બળતી હુઈ સેવકાઈ હૈ. રી સતીલા માંતે લે દરી લીત્રા કા થારો લરી શતો લે બાંદ્ર લે શતે લે બાંદ્ર લાઈ તરા લબદે ધન્યવાદ. તમારા હાથ ઉઠાવો અને પ્રભુનો આભાર માનો. આ ઘણા પવિત્ર ક્ષણ છે. નવો અનુગ્રહ તમને આપવામાં આવે છે. નવી યોગ્યતાઓ તમને આપવામાં આવી રહી છે. રી સતીલા બા. નવી સમજ તમને આપવામાં આવી રહી છે. રી સતીલા માંત્ર લે સતીલા. ગ્રહણ કરો તમે. તમારો હાથ ઉઠાવીને તમારું હૃદય બદલવામાં આવી રહ્યું. તમારી પાસે નવા વિચાર આવી રહ્યા છે. તમે બદલાઈ રહ્યા છો. આ સમયે આપ બદલ રહે હો. આપ બદલ રહે હો. સમય લીત્રા કા સાથે લે બ્રોદા લી સતીલા માંત્ર લે બદીરલા બા લીત્રા કા સાથે લે ઇન્ત્ર લહી તલા બા. ઓ ધન્યવાદ પ્રભુ. ધન્યવાદ. ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન. પ્રેઝ લોર્ડ. જોરથી તાળી વગાડીશું આપણે ઈસુ માટે. જો તમે પહેલી વાર આવ્યા છો તમે તમારું સ્વાગત કરવા માંગીએ છીએ તો તમે ઉભા થઈ શકો છો. જો તમે પહેલી વાર આવ્યા છો તો જોરથી તાળી વગાડીને તમારું સ્વાગત કરીશું આપણે. થેન્ક યુ. અમે ખુશ છીએ કે તમે અહીંયા આવ્યા છો અને પ્રાર્થના કરીશું. મારી સાથે તમારી આંખો બંધ કરી લો અને આ પ્રાર્થના તમારા મોંથી બોલીને કરશો. બોલો, હે પ્રેમાળ પિતા પરમેશ્વર, હું વિશ્વાસ કરું છું ઈસુ ખ્રિસ્તમાં, જીવિત પરમેશ્વરના પુત્રમાં. હું વિશ્વાસ કરું છું કે તે મને બચાવવા માટે વધસ્તંભ પર વિંધાયો અને પરમેશ્વરે તેને 3જા દિવસે મોયેલામાંથી ઉઠાડ્યો અને આજે તે હંમેશા માટે જીવિત છે. અને હું મારા મોંથી ઘોષણા કરું છું કે ઈસુ ખ્રિસ્ત પરમેશ્વરનો પુત્ર મારો પ્રભુ છે અને મારો સ્વામી છે. આજથી હું બચી ગયો છું. આજથી હું પરમેશ્વરની સંતાન છું. આજે હું વિશ્વાસ દ્વારા મારા આત્મામાં પરમેશ્વરના જીવનને ગ્રહણ કરું છું. ધન્યવાદ પરમેશ્વર.
ઈસુના નામમાં આમીન. જોથી તાળી વગાડી શકે છે તેમની માટે. પ્રેઝ ધ લોર્ડ. તો સ્વાગત છે તમારું પરમેશ્વરના રાજ્યમાં. તો જ્યાં કંઈ તમે છો, હું પ્રાર્થના કરું છું તમારી માટે. પ્રભુ, હું પ્રાર્થના કરું છું તમારા બાળકો માટે, જેમણે પોતાનું જીવન તમને અત્યારે સોંપ્યું છે. હા પ્રભુ, તમારી દયા માટે તમારો આભાર. ઈસુ ખ્રિસ્તનું નામ તેમની ઉપર સદાકાળ સુધી બની રહેશે. ઈસુના નામમાં શેતાનનું તેમની ઉપર કોઈ દાવ અને કબજો નથી. ઈસુ ખ્રિસ્તના નામમાં ધન્યવાદ આપે છે પ્રભુ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હું તમને આશીષ આપું છું તમારી બુદ્ધિ દ્વારા, તમારા આનંદ દ્વારા, તમારી સમજ દ્વારા, તમારા પ્રેમ દ્વારા અને તમારા આત્મા દ્વારા. તેઓ આશીષિત છે અને આશીષિત બન્યા રહેશે ઈસુના નામમાં. આમીન. જોથી તાળી વગાડી શકે છે, તમે બેસી શકો છો. તો આ સમય છે જ્યારે આપણી ભેટ, આપણા દશાંશ, આપણી પાર્ટનરશિપ આપીશું અને આપણે કોઈનું સ્વાગત કરીશું. જોરથી તાળી વગાડીને તેમનું સ્વાગત કરીશું. હાલેલુયા, તેરા નામ ધન્ય, હર વક્ત હર સ્થિતિ. તેરા નામ બહુતાયત કી ભૂમિ મેં પરિપૂર્ણતા કી જનું મેં ઓ ધન્ય તેરા નામ. ધન્ય તેરા નામ જબ મેં બંજર હાલાતો મેં જંગલ કી રાસ્તે ચલું. ધન્ય તેરા આશીષ કે બદલે ગાઉં સ્તુતિ જબ અંધેરા છા જાય ગાઉં તભી. ધન્ય તેરા નામ હે પ્રભુ, ધન્ય તેરા નામ, ધન્ય તેરા નામ હે પ્રભુ, ધન્ય તેરા તેજસ્વી નામ. ધન્ય તેરા નામ હે પ્રભુ, ધન્ય તેરા નામ જબ સૂરજ સુહાના હો, જબ સબ કુશલ મંગલ હો. ધન્ય તેરા નામ, ધન્ય તેરા નામ, ધન્ય તેરા નામ. મુશ્કિલો કી રાહો મે જીવન મે હમ આગે બઢે. તેરા નામ ધન્ય હે, આશીષ કે બદલે મેં ગાઉં સ્તુતિ, ચાહે મેરા ચા જાય મેં ગાઉં તભી. હા ગાઉં તભી. ધન્ય તેરા નામ હે પ્રભુ, ધન્ય તેરા નામ, ધન્ય તેરા નામ હે પ્રભુ, ધન્ય તેરા તેજસ્વી નામ. પ્રાર્થના કરીશું, આપણે ભેટ માટે તમારા હાથ ઉઠાવી શકો છો. ધન્યવાદ આપે છે પરમેશ્વર આ ભેટને લાવવાનો અનુગ્રહ અને અવસર આપવા માટે. ધન્યવાદ આપે છે પ્રભુ.
જેમ અમે આપ્યું છે તેમ તેની વૃદ્ધિ પામેલી ફસલ અમારી પાસે તેજીથી આવી રહી છે ઈસુ ખ્રિસ્તના નામમાં. લોકો માપીને દબાવીને ઉભરતું અમારા ગોદોમાં નાખી રહ્યા છે ઈસુ. આ ભેટો ઉપર તમારે આશીષોનું આહ્વાન કરીએ છીએ બઢોતરી માટે અને તમારા રાજ અને આ પ્રાર્થનાને ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. આમેન. પ્રેઝ ધ લોર્ડ. આપણે પ્રાર્થના કરીશું ભેટ માટે, દશાંશ માટે. ધન્યવાદ આપે છે પરમેશ્વર આ ભેટ લાવવાનો અનુગ્રહ અને અવસર, જે અવસર તમે અમને આપ્યા છે, જે પ્રમાણે અમે આપ્યા છે તેમ તમારા વચનો અનુસાર અમે વૃદ્ધિ પામેલી ફસલને ગ્રહણ કરીએ છીએ ઈસુ ખ્રિસ્તના નામમાં. અમે આ ભેટો ઉપર તમારી આશીષોનું આહ્વાન કરીએ છીએ વૃદ્ધિ માટે પ્રભુ અને તમારા રાજ્યના વિસ્તાર માટે ઈસુ ખ્રિસ્તના નામમાં. આમીન. પ્રેઝ ધ લોર્ડ. તો બોલો, ઈસુ આવી રહ્યો છે, જલ્દી આવી રહ્યો છે. ખુશ છો કે નહીં? ઈસુ આવી રહ્યો છે અને જલ્દી આવી રહ્યો છે. તેઓ આપનું કંઈ ખરાબ કરી શકતા નથી. પ્રેઝ ધ લોર્ડ. તો એનાઉન્સમેન્ટ છે, ધ્યાનથી સાંભળી લો જલ્દીથી. ડિસેમ્બરનો મહિનો છે અને નવું વર્ષ શરૂ થયું છે, તો થોડી એનાઉન્સમેન્ટ્સ પણ છે. સૌથી પહેલું છે, આપણે 1 ડિસેમ્બરથી લઈને 7 ડિસેમ્બર સુધી ઉપવાસ અને પ્રાર્થનાનો પ્રોગ્રામ કરી રહ્યા છે. પ્રેઝ ધ લોર્ડ. અને એક લડાઈ ચાલી રહી છે અને પાસ્ટરે આપણને જણાવ્યું છે કે શેતાન હંમેશા વર્ષના અંતમાં પોતાના સૌથી દુષ્ટ યોજનાઓને તૈયાર કરીને રાખે છે, તો આપણે તેને સફળ નહીં થવા દઈએ. પ્રેઝ ધ લોર્ડ. તો 1 ડિસેમ્બર એટલે કે બુધવારથી લઈને આપણે ઉપવાસ અને પ્રાર્થના કરીએ છીએ 7 ડિસેમ્બર સુધી, અને સાંજે 6 વાગે આપણે ઉપવાસ ખોલીશું. તો તમે ઉપવાસ કરી રહ્યા છો અને પ્રાર્થના કરી રહ્યા છો. પ્રાર્થના વગર ઉપવાસ ભૂખ હડતાલ છે, તો ભૂખ હડતાલ ન કરશો, પ્રાર્થના કરશો. તમને સમય બતાવી દેવામાં આવશે ક્યારે ક્યારે આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ. ઓછામાં ઓછી આપણે 4 વાર પ્રાર્થના કરીશું. પ્રેઝ ધ લોર્ડ. બીજું છે, સૌથી ઇમ્પોર્ટન્ટ 7 તારીખે શું છે, આપણા પાસ્ટર ક્રિસનો જન્મદિવસ, ઓફર 7. સો ડોન્ટ મિસ ઇટ. એના પછી છે થેન્ક્સ ગિવિંગ સર્વિસ 19 ડિસેમ્બરે, અને એવોર્ડ્સ નાઇટ છે 29 ડિસેમ્બરે. એ દિવસે મિડવીક નહીં હોય, મિડવીકની જગ્યાએ એવોર્ડ નાઇટ્સ છે, અને એવોર્ડ નાઇટમાં ડિનર હોય છે. તો જો તમે પાર્ટનરશીપ નથી કરી તો પ્લીઝ જલ્દીથી કરી લો, તમે અમારી સાથે જોડાઈ શકો. તો હજુ પણ સમય છે, 19 તારીખ સુધી પણ પાર્ટનરશીપ કરી લીધી તો તમારું નામ લિસ્ટમાં આવી શકે છે. પ્રેઝ ધ લોર્ડ. અને એના પછી જે આપણો સિકાઓનો પ્રોગ્રામ હોય છે એ છે 20 તારીખથી લઈને 30 તારીખ સુધી, અને આપણે બનાવી રહ્યા છીએ 1 લાખ સેન્ટર. પ્રેઝ ધ લોર્ડ. અને આપણને ખબર છે કે આ બધું શું છે, સંભવ છે. પ્રેઝ ધ લોર્ડ. તો ઊભા થઈશું અને પ્રભુનો આભાર માનીશું. ઈસુ આવી રહ્યો છે અને જલ્દી આવી રહ્યો છે. આ પરમેશ્વરના બચાવવાનો સમય છે, આ પરમેશ્વરના અનુગ્રહનો સમય છે. પૃથ્વી પરમેશ્વરની ભલાઈથી ભરેલી છે. પડોશીને કહો, પૃથ્વી પરમેશ્વરની ભલાઈથી ભરેલી છે. પૃથ્વી પરમેશ્વરની ભલાઈથી ભરેલી છે. ઈસુના નામમાં આમીન. પરમપિતાનો પ્રેમ, ઈસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સંગ આપની સાથે સદાકાળ સુધી બની રહેશે. ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન. નિશ્ચય ભલાઈ અને કરુણા સદા મારા જીવનમાં નિવાસ કરશે, અને હું સદાકાળ માટે પરમેશ્વરના ઘરમાં નિવાસ કરીશ. ઈસુ ખ્રિસ્તના નામમાં આમીન. થેન્ક યુ સો મચ. ગોડ બ્લેસ યુ. આનંદ મનાવો. પૃથ્વી સેનાથી ભરેલી છે, પરમેશ્વરની ભલાઈથી. Subscribe to our channel, hit the bell icon, like, comment and share. Thank you and God bless you.